ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો રેસ્ટોરન્ટ સ્ટાઇલ લસુની પનીર ટિક્કા મસાલા આપણું રેડી છે. આ પનીર ટિક્કા બનાવતા અમુક સિક્રેટ ટિપ્સ અને ટ્રીકનો ઉપયોગ કરીને ઓવન કે ભઠ્ઠી વગર પનીર ટિક્કા રેડી કરીશું અને તેને લસુની ફ્લેવરમાં રેડી કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. અને ન્યાઝમ કિચનની આવી નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. લસુની પનીર ટિક્કા બનાવવા માટે સૌથી પહેલાં આપણે પનીરને મેરિનેશન કરી લઈએ. તેના માટે એક પેન લીધો છે. પેનની અંદર 1 ચમચી તેલ ગરમ કરી લો. હવે આપણે તેની અંદર 1 ટેબલસ્પૂન ચણાનો લોટ એડ કરી દઈશું અને તેને 2 મિનિટ સરસ રીતે સાતળી લઈશું. ચણાનો લોટ સરસ રીતે સતળાઈને રેડી થઈ જાય પછી તેની અંદર એક એક કરીને મસાલા એડ કરીએ. મસાલામાં આપણે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી હળદર અને અહીંયા આપણે ટિક્કાનો મસાલો એડ કરીશું, જે અડધી ચમચી એડ કર્યો છે. જો તમારી પાસે ટિક્કા મસાલા અવેલેબલ ના હોય તો તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. સાથે ચપટી કસૂરી મેથી, અડધી ચમચી લીંબુનો રસ અને 2 ટેબલસ્પૂન જેટલું હંગ કળ એડ કરી દઈશું. હંગ કળ જ એડ કરજો એટલે એકદમ સરસ એવું પનીર ટિક્કાનું મેરિનેશન રેડી થશે. હવે આપણે તેની અંદર 2 ચમચી તેલ એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે બેટરને રેડી કરી લઈશું. સાથે આપણે 1 ચમચી ટીચેલું લસણ એડ કરવાનું છે. હવે તેની અંદર એક એક કરીને બધી શાકભાજીઓ એડ કરતા જઈએ અને તેને મિક્સ કરી લઈએ. તો આપણું મેરિનેશન સરસ રીતે રેડી થઈ ગયું છે. શાકભાજીમાં આપણે ડુંગળી અને શિમલા મિર્ચ કટ કરીને લીધા છે. સાથે આપણે પનીર લીધું છે, તેને આ રીતે કટ કરી લઈશું અને તે પણ એડ કરી દઈશું. પનીરની ઉપર થોડો ચપટી ટિક્કા મસાલા સ્પ્રિંકલ કરી દેજો. તે ના હોય તો ચાટ મસાલો ભભરાવી દેજો. હવે હળવા હાથે આપણે મેરિનેશન રેડી કરી લઈશું. આ રીતે આપણે પનીર ટિક્કાને સરસ રીતે મેરિનેશન કરી લીધા છે. હવે આપણે તેને અલગ મૂકી દઈએ અને તેની ગ્રેવી રેડી કરીએ. એ ગ્રેવી બનાવવા માટે આપણે એક પેન લીધો છે. પેનની અંદર 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરી લઈશું. તેની અંદર અડધી ચમચી બટર પણ એડ કરી દઈશું. બટર ના એડ કરવું હોય તો તમે દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો. તે સરસ રીતે ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી ટીચેલું લસણ મિક્સ કરી દો. સાથે તેની અંદર 1 મોટી ડુંગળીને આ રીતે ક્રશ કરીને લીધી છે, તે એડ કરી દેજો. ડુંગળીને એકદમ સરસ એવી લીસી થાય એ રીતે જ ક્રશ કરીને રેડી કરવાની છે, એટલે અસલ બહાર જેવો જ ટેસ્ટ આવે. સાથે તેની અંદર 1 લીલું મરચું લીધું છે, જેને ચોપ્ડ કરીને એડ કરવાનું છે. હવે આપણે ડુંગળીને સરસ રીતે ચડવા દઈશું. કલર ચેન્જ થવા લાગે એટલે 1 નાનું ટામેટું લીધું હતું, તેની આ રીતે ગ્રેવી બનાવીને રેડી રાખી છે, તે એડ કરી દો. સાથે થોડું પાણી એડ કરી દઈશું એટલે આપણી ગ્રેવી બળી ના જાય. હવે આપણે ડુંગળી અને ટામેટાને સરસ રીતે ચડવા દઈએ. તે સરસ રીતે ચડીને કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ એવા ચડવા લાગ્યા છે. હવે આપણે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હળદર, હાફ ટીસ્પૂન કાશ્મીરી રેડ ચીલી પાવડર એડ કરીને બધા મસાલાને સરસ રીતે સાતળી લઈશું. બધા મસાલા સરસ રીતે મિક્સ થવા લાગ્યા છે. સાથે ખટાશ માટે અડધી ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું અને 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું. તમને જેટલી ગ્રેવી બનાવી હોય એ રીતે તમે પાણીનો ઉપયોગ કરજો. વધારે પાણી એડ નથી કરવાનું. તો તમે જુઓ તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને એકદમ સરસ આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ગળપણ માટે અડધી ચમચી ખાંડ એડ કરી દઈશું, જેથી એકદમ સરસ તેનો કલર આવી જશે. આ રીતે આપણે ગ્રેવી રેડી કરી લીધી છે, તેને અલગ મૂકી દઈએ. હવે આપણે ટિક્કા પેન લઈ લઈએ. તેની અંદર થોડું તેલ એડ કરી દો. તેલ ગરમ થાય એટલે એક એક કરીને પનીર ટિક્કા મેરિનેશનમાંથી પનીરના પીસ અને શાકભાજી તેની અંદર મૂકતા જવાના છે અને બંને બાજુથી સરસ રીતે શેલો ફ્રાય કરી લઈશું. તો તમે જુઓ આ રીતે ભઠ્ઠી કે ઓવન વગર પણ આપણે પનીર ટિક્કા રેડી કરી લઈશું. પનીર ટિક્કાને તમે એમનેમ પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જુઓ એક જ વિડીયોની અંદર આપણે 2 રેસીપી શીખી લીધી. એક તો પનીર ટિક્કા અને બીજું આપણે ગ્રેવી શીખી રહ્યા છીએ. તો બંને રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે આપણા પનીર ટિક્કા બંને બાજુથી સરસ રીતે શેલો ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે ગ્રેવીની અંદર પનીર ટિક્કા એડ કરી દઈશું. આ રીતે હલકા હાથે તેને એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. આપણે અસલ રેસ્ટોરન્ટ સ્ટાઇલનો ટેસ્ટ જો લાવવો હોય તો તેની ઉપર થોડું ચીઝ છીણી લેજો. જો ચીઝ ના હોય તો પનીર છીણી લેજો, પણ ચીઝ છીણશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે થોડી કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. આ રીતે આપણા પનીર ટિક્કા મસાલા રેડી થઈ ગયા છે.
હવે આપણે તેને લસુની ફ્લેવર આપીશું. તેના માટે તડકા પેન લઈ લો, તેની અંદર 1 ચમચી તેલ એડ કરી દો, સાથે 1 ચમચી બટર પણ મિક્સ કરી લઈશું. તેલ અને બટર સરસ રીતે ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર અડધી ચમચી લસણ એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણો તડકો સરસ રીતે રેડી થઈ ગયો છે, તેને અલગ મૂકી દો. હવે આપણે સર્વિંગ બાઉલમાં પનીર ટિક્કા મસાલા લઈ લઈશું, તેની ઉપર લસણનો તડકો એડ કરી દઈશું. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી લસણ સાથે લસુની પનીર ટિક્કા મસાલા આપણા રેડી છે. આ લસુની પનીર ટિક્કા મસાલાને તમે પરાઠા, નાન કે બટર રોટી સાથે સર્વ કરી શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું લસુની પનીર ટિક્કા મસાલા રેડી થઈ ગયું છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. આ રીતે બધા મસાલા એડ કરીને સ્ટેપ બાય સ્ટેપ બનાવશો તો ખૂબ જ ઇઝી રીતે રેડી થઈ જશે અને અસલ રેસ્ટોરન્ટ જેવો જ ટેસ્ટ આ પનીર ટિક્કા મસાલામાં આવશે. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે અને ન્યાઝ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે.